ઘરની છત ઉપર આકાશનું ઝુમ્મર લટકાવી દઉં અને તું આવે તો ત્યાં જ ઉભો રહેજે, હા હું તને લેવા આવીશ. મળવાના રસ્તાનું સરનામું માણસોને ના પૂછીશ, આસપાસ ઉભેલા વૃક્ષોને પૂછજે. પણ મને એ તો કહે, તારા આવવાનો રસ્તો કયો છે અને મારી પાસે આવવા માટે તારે કોઈ રસ્તાની જરૂર છે ખરી? હું શરીર છોડીને ક્યાંક વેરાયેલી પડી હોઉં ને ત્યારે તું મને વીણીને ભેગી કરજે. તારો સ્પર્શ મારા હોવાને પતંગિયું કરી નાખશે. તારે જયારે આવવું હોય ત્યારે આવજે. કેલેન્ડરના પાનાઓને દિવસ દરમિયાન બનેલી બધી જ ઘટનાઓની ક્યાં ખબર હોય છે? દુઃખ તો ત્યારે થાય છે કે કોઈ કાગળનું પાનું કેલેન્ડરની તારીખ બની જાય છે. કવિતા લખીને શાશ્વત રહેવા જન્મેલો કાગળ કેલેન્ડરની તારીખનું પાનું બનીને પસ્તી થઈ ગયું. તું આવે ને તો તારીખના બધા જ આંકડાઓને રજાના લાલ રંગમાં ફેરવી નાખું. પણ તું આવીશ ક્યારે? સમયની દિવાલની બીજી બાજુ પર વધારે પડતી છબીઓ લગાડવાને કારણે પ્લાસ્ટરમાં તિરાડો પડી ગઈ છે અને તારી છબી છે કે જે તિરાડોને ઢાંકી રહી છે. રડવાની મોસમમાં તું ડૂમો થઈને આવશે ને તો પણ ચાલશે. મળવાની મોસમમાં તરજુમો થઈને યાદના ઘટાદાર વૃક્ષનો છાયડો ઓઢીને આવશે ને તો પણ ચાલશે. ચલાવી લેવું મારી ફરિયાદ નથી, આ જરૂરિયાત પણ નથી. હું તને અડધે અડધો મળું છું તો પણ તને આખે આખો મારી સાથે ક્યાંક મારામાં સંતાડું છું. અને પછી ભૂલકણા માણસોની જેમ તારી શોધખોળ ચાલે છે, લોકો એને જીવન કહે છે. તારો એક અંશ પણ મળે ને તો એમાંથી હું તને આખે આખો ઘડી શકું એમ છું. હું સંગીતનો કેળવાયેલો અવાજ નથી, મેળવેલું પખાવજ પણ નથી, છતાંય મારે તારું ગીત ગાવું છે. તું વરસતો હોય એવા આકાશમાં નહાવું છે. તું કવિતાનો કાગળ, કેલેન્ડરનું પાનું, એક નાનકડું બાળક પાર્ટીમાં એકડો ઘૂંટે ને. તું કવિતાનો કાગળ, કેલેન્ડરનું પાનું, બાળક પાર્ટીમાં એકડો ઘૂંટે ને, એમ ઘૂંટું છું હું તને, તને એટલે મને પણ. તારું નામ હોવું ક્યાં જરૂરી છે? અનુભવની વ્યાસપીઠ પર બેસીને પ્રવચન નથી આપવું, કોઈ વચનની આપલે પણ નથી કરવી. બાળક બનીને જોવો છે તને,
તું પણ બાળક છે એની તને ક્યાં ખબર છે. તું એટલે દુનિયા, તું એટલે દુનિયાથી વિખોટો પડી ગયેલો ઘરનો ટુકડો, મારી ઘડિયાળમાં નહીં બંધાયેલો સમય, મારા ગીતનો લય, સાંજનો મે